નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એમડી ટેક ગુજ્જુ માસ્ટર યુટ્યુબ ચેનલમાં। આજે તમને હું આ પ્રકારનું પોસ્ટર એડિટિંગ ડાયરાનું બનાવતા શીખવાડવાનો છું, તો ખાસ કરીને ધ્યાનથી આખો વિડીયો જોજો તો તમને ખ્યાલ આવશે કઈ રીતે આખું પોસ્ટર બને છે, બરોબર। તો આખો વિડીયો ધ્યાનથી જોજો। તમામ મટીરિયલની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને આખો પ્રોજેક્ટની PLP ફાઇલ પણ તમને નીચે આપી દઈશ, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ તો તમારે Pixellab એપ ઓપન કરી લેવાની છે। Pixellab એપ ઓપન કર્યા બાદ યુઝ ઇમેજ ફ્રોમ ગેલેરીમાં જવાનું છે। ત્યાંથી તમારે બેકગ્રાઉન્ડ જે છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે, બરોબર। બેકગ્રાઉન્ડ તમારે સિલેક્ટ કરી લેવાનું છે। બેકગ્રાઉન્ડ તમે જેવું સિલેક્ટ કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે મિત્રો, બરોબર। ત્યાંથી તમારે જે જરૂરી છે એ પ્રમાણે તમારે બેકગ્રાઉન્ડ આ રીતે લઈ લેવાનું છે, બરોબર। આ રીતે બેકગ્રાઉન્ડ લઈ લીધું। આ તે બેકગ્રાઉન્ડ લઈ લીધું ત્યારબાદ આ જે ટેક્સ્ટ છે એને તમારે ડિલીટ કરી દેવાના છે। ત્યારબાદ તમારે કલાકારની PNG એડ કરવાની છે, બરોબર। તો કલાકારની PNG ઇમ્પોર્ટમાં જઈને કલાકારની PNG જે મેં ઓલરેડી બનાવેલી છે એ હું અહીંયાથી એડ કરી દઉં છું, બરોબર। આ રીતે કલાકારની PNG મેં બનાવેલી છે મિત્રો, આ રીતે હું એડ કરી દઉં છું, બરોબર। આ રીતે મેં કલાકારની PNG એડ કરી દીધી છે મિત્રો, બરાબર। હવે તમારે અહીંયા આ સાઈડ થોડું સ્ક્રોલ કરી અને અહીંયા શેડોમાં જવાનું છે। શેડોમાં તમે જઈ શકો છો। અહીંયા શેડોમાં ગયા બાદ એને ઇનેબલ કરવાનું છે અને અહીંયા પિંક કલર જે આપેલો છે એમાં તમારે જવાનું છે, બરોબર। પિંક કલર આપેલો એમાં જયા બાદ બ્લર રેડિયસ તમારે વધારી દેવાનું છે અને ત્યારબાદ ઓકે આપી દેવાનું છે। ઓકે આપી દીધું ત્યારબાદ આને તમારે અહીંયા લોક કરી દેવાનું છે। અહીંથી આ લોક થઈ ગયું, બરોબર મિત્રો, એટલે આ હાલશે નહીં। ત્યારબાદ તમારે પાછળ સુરત ટેક્સ્ટ એડ કરવાનું છે। ટેક્સ્ટ એડ કરી દઈએ છીએ આપણે, બરોબર। સુરત ટેક્સ્ટ એડ કરી દીધા ત્યારબાદ તમારે એની સાઇઝ વધારી દેવાની છે। સાઇઝ આ રીતે વધારી દીધી ત્યારબાદ તમારે એને ફોન્ટનો કલર સિલેક્ટ કરવાનો છે। ફોન્ટનો કલર તમારે ઓલરેડી બ્લેક રાખી દો તો પણ ચાલશે। આ રીતે બ્લેક રાખી દીધો ત્યારબાદ ફોન્ટ સિલેક્ટ કરવાના છે। ફોન્ટ સિલેક્ટ કરશો આ રીતે ફોન્ટ સિલેક્ટ કરી લેવાના છે, બરોબર। ત્યાંથી તમારે આ રીતે અહીંયા આવી રીતે આમ સેટ કરી દેવાનું છે। ત્યારબાદ તમારે અહીંયા આ સાઈડ સ્ક્રોલ કરી અને પર્સપેક્ટિવમાં જવાનું છે, એને ઇનેબલ કરવાનું છે। અહીંથી આ છેડો થોડોક અહીંથી આમ નીચે ખેંચવાનો છે અને અહીંથી આ છેડો આમ નીચે ખેંચવાનો છે, બરોબર। આ રીતે તમારે સેટ કરી દેવાનું છે અને ત્યારબાદ એને ઓકે આપી દેવાનું છે। ત્યારબાદ તમારે અહીંયા ઓપેસિટીમાં જવાનું છે। આની ઓપેસિટી થોડીક આપણે ઓછી કરી દઈશું, બરોબર। ઓપેસિટીમાં જઈ ઓપેસિટી તમારે આ રીતે ઓછી કરી દેવાની છે। ઓપેસિટી ઓછી કર્યા બાદ એને તમારે આ જે કલાકારની PNG છે એની નીચે તમારે લઈ જવાની છે, બરોબર। આ રીતે થઈ ગયું। હવે તમારે આને અહીંયા લોક કરી દેવાનું છે। ત્યારબાદ આપણે અહીંયા લોક ડાયરાનું જે છે તે આપણે અહીંયા ટાઇટલ મારશું। ટાઇટલમાં લખશું લોક ડાયરો, આ રીતે લોક ડાયરો આપણે લખી નાખશું, બરોબર। આ રીતે લોક ડાયરો લખી નાખ્યું છે। હવે લોક ડાયરો લખ્યા બાદ તમારે એને અહીંયા સેન્ટરમાં લઈ લેવાનું છે અને તેને થોડુંક મોટું કરી દેવાનું છે। આ રીતે મોટું કર્યા બાદ તેને તમારે અહીંયા ટેક્સ્ટ ચેન્જ કરી નાખવાના છે। ટેક્સ્ટ તમે ચેન્જ કરશો એટલે તમને જે યોગ્ય લાગે એ તમે ટેક્સ્ટ સિલેક્ટ કરી શકો છો, બરોબર। હું આ પ્રકારના ટેક્સ્ટ લઈ લઉં છું અહીંયા, બરોબર। આ પ્રકારના ટેક્સ્ટ હું અહીંયા લઈ લઉં છું, બરોબર। હવે આનો જે કલર છે મિત્રો તમારે વ્હાઇટ જ રાખવાનો છે અને એની તમારે શેડો આપવાની છે, બરોબર। શેડો આપી દેશો, શેડો આપી દેશો। એનો કલર તમારે અહીંયા ડાર્ક રાખવાનો છે, બરોબર। ડાર્ક કલર અહીંથી મેં કલર સિલેક્ટ કરી લીધો। ત્યારબાદ બ્લર રેડિયસ ઓછું કરી નાખવાનું છે અને એની પોઝિશન ચેક કરવાની છે આપણે। અલગ અલગ તમારી રીતે તમે સેટ કરી શકો છો, બરોબર। મેં આ રીતે સેટ કરી દીધી છે। હવે તમારે આખા ટેક્સ્ટને કોપી કરી લેવાનો છે। આખું લેયર તમારે
કોપી કરી નાખવાનું છે। બરોબર, આ રીતે કોપી કરી નાખ્યું। ત્યારબાદ એને આની ઉપર તમારે સેટ કરવાનું છે। બરોબર, આ રીતે સેટ થઈ ગયું। હવે અહીંયા તમારે એડિટમાં જઈને આ રીતે એડિટમાં જઈને અહીંયા ઉપર તમારે એક સ્પેસ આપવાની છે। બરોબર, આવી રીતે બીજામાં જઈને તમારે સ્પેસ આપવા, નીચેનામાં આવી રીતે સ્પેસ આપી દેવાની છે અને ઓકે આપી દેવાનું છે। ત્યારબાદ આમાં તમારે સ્ટ્રોક લગાવવાની છે। આ રીતે સ્ટ્રોકને તમારે ઇનેબલ કરવાની છે। ત્યારબાદ એમાં તમારે અહીંયા પિંક કલર સિલેક્ટ કરી લેવાનો છે। બરોબર, પિંક કલર સિલેક્ટ કરી લીધો ત્યારબાદ તમારે એને આ રીતે વધારી દેવાનું છે। બરોબર, આ રીતે વધારી દીધું। ત્યારબાદ તમારે એને શેડો આપવાની છે। બરોબર, શેડો તમે આ રીતે શેડો આપી દેવાની છે। આ રીતે આપણા ટેક્સ્ટ મિત્રો તૈયાર થઈ ગયા છે। તમે જોઈ શકો છો આપણા ટેક્સ્ટ તૈયાર થઈ ગયા છે। બરોબર, હવે આપણે ડેટ લખવાની છે મિત્રો। ડેટ કઈ રીતે લખશું? આ રીતે આપણે ડેટ લખી નાખવાની છે। 9 તારીખ સપ્ટેમ્બર। બરોબર, ડેટ લઈ લીધી અને મિત્રો તમારે અહીંયા લઈ લેવાની છે। આ રીતે અહીંયા સેટ કરી દેવાનું છે। બરોબર, ત્યારબાદ એના ટેક્સ્ટ સિલેક્ટ કરી લેવાના છે તમારે। ટેક્સ્ટ આ રીતે સિલેક્ટ કરી લીધા ત્યારબાદ એનો કલર સિલેક્ટ કરવાનો છે। કલર આ રીતે સિલેક્ટ કરી અને પિંક કલરનો કલર રાખવાનો છે। ત્યારબાદ એની ઓપેસિટી તમારે ઓછી કરી નાખવાની છે। બરોબર, આ રીતે ઓપેસિટી તમે ઓછી કરી નાખી ત્યારબાદ હજી એક ટેક્સ્ટ આપણે રંગ કસુંબલ લખવાનું છે એ એડ કરી દેવાનું છે। બરોબર, તો અહીંથી હું રંગ કસુંબલ એડ કરી દઉં છું। બરોબર, રંગ કસુંબલ અહીંયા લઈ લઉં છું। ત્યારબાદ આપણે એના ટેક્સ્ટ ચેન્જ કરવાના છે। ટેક્સ્ટ ચેન્જ કરી નાખીએ છીએ। બરોબર, આ ટેક્સ્ટ જે છે એને અહીંયા સરખી રીતે સેટ કરી દઉં છું હું। ત્યારબાદ એની સ્ટ્રોક આપણે કરવાની છે। બરોબર, સ્ટ્રોક કરી નાખી ત્યારબાદ એને શેડો આપવાનો છે। શેડો તમારે આ રીતે શેડો આપી દેવાનો છે। બરોબર, હું મારી રીતે આપી દઉં છું થોડોક। બરોબર, રંગ કસુંબલ લોક ડાયરો થઈ ગયું છે। હવે નીચે આપણે એક વસ્તુ એડ કરવાની છે મિત્રો। તમારી રીતે આવી રીતે શેપ એડ કરવાનો છે, અર્ધગોળાકાર શેપ। ત્યાંથી તમારે એને મોટું કરી લેવાનું છે આવી રીતે, આવી રીતે। બરોબર, આવી રીતે તમારે સેટ કરી દેવાનું છે। બરોબર, આનો તમારે કલર સિલેક્ટ કરવાનો છે। કલરમાં જઈ કલર સિલેક્ટ તમારે કરી લેવાનો છે। બરોબર, આ રીતે કલર સિલેક્ટ કર્યો ત્યારબાદ એને આપણે સ્ટ્રોક આપી દેવાની છે। વ્હાઇટ કલરની સ્ટ્રોક જ રેડી છે। બરોબર, ત્યારબાદ તમારે ટેક્સ્ટ એડ કરવાના છે। એડ ટેક્સ્ટમાં જઈને આ રીતે ટેક્સ્ટ એડ કરવાના છે। બરોબર, ગ્રુપનું નામ લખવાનું છે આપણે, આયોજક કોણ છે એનું ગ્રુપનું નામ આપણે અહીંયા એડ કરવાનું છે। ત્યારબાદ એને ટેક્સ્ટમાં જઈને તમારે જે ફોન્ટ તમને પસંદ હોય એ રીતે તમારે ફોન્ટ લઈ લેવાના છે। મને આ ફોન્ટ પસંદ છે તો હું આ ફોન્ટ લઈ લઉં છું મિત્રો। બરોબર, ત્યારબાદ તમે તમારી ઈચ્છા મુજબ આવી રીતે સેટ કરી દેવાનું છે। બરોબર, હું આની સાઈઝ થોડીક વધારી દઉં છું એટલે થોડુંક મોટું દેખાય। આ રીતે સાઈઝ વધારી ત્યારબાદ એની પોઝિશન સેન્ટરમાં લઈ લઉં છું। પોઝિશન સેન્ટરમાં લઈને એને થોડોક ઉપર કરી દઉં છું। બરોબર મિત્રો, આ રીતે આપણું પોસ્ટર તમે જોઈ શકો છો તૈયાર ઓલરેડી થઈ ગયું છે। આપણે ઘણા બધા લેયરનો ઉપયોગ કર્યો છે। તમને તમામ મટીરિયલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો। નેક્સ્ટ ટોપિક ઉપર કયા ટોપિક ઉપર વિડીયો બનાવું તે મને કમેન્ટ કરીને જણાવો, તે ટોપિક ઉપર વિડીયો બનાવીશ। અને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી નવી નવી નોટિફિકેશન તમને જલ્દી મળતી રહે। થેન્ક યુ।